ગુડ મોર્નિંગ ફ્રેન્ડ્સ, વેલકમ ટુ જીપીએસસી ઓનલાઈન। તો શરૂઆત કરીએ આજના દિન વિશેષથી। તો આજનો દિન વિશેષ છે વૈશ્વિક બૌદ્ધિક સંપદા દિવસ, એટલે કે 26 એપ્રિલ વર્લ્ડ ઇન્ટેલેક્ચ્યુઅલ પ્રોપર્ટી ડે। આ દિવસ ઉજવવાની શરૂઆત વર્ષ 2000થી થઈ હતી અને કોના દ્વારા આ દિવસ ઉજવવામાં આવે છે? તો WIPO એટલે કે વર્લ્ડ ઇન્ટેલેક્ચ્યુઅલ પ્રોપર્ટી ઓર્ગેનાઇઝેશન દ્વારા આ દિવસ ઉજવવામાં આવે છે। જ્યારે કોઈ પણ પ્રકારનો દિવસ હોય તે રાષ્ટ્રીય કક્ષાનો હોય અથવા તો આંતરરાષ્ટ્રીય કક્ષાનો હોય તો તે દિવસની થીમ યાદ રાખવી ખૂબ જ જરૂરી છે। આ વખતેની 2020ની થીમ શું હતી? તો ઇનોવેટ ફોર અ ગ્રીન ફ્યુચર એ 2020ની થીમ હતી। ઓકે, અને કોના દ્વારા એક ઇન્ડેક્સ બહાર પાડવામાં આવે છે? કયો ઇન્ડેક્સ? તો ઇન્ટેલેક્ચ્યુઅલ પ્રોપર્ટી ઇન્ડેક્સ એવો પણ પરીક્ષામાં પૂછાઈ શકે છે। તો ગ્લોબલ ઇનોવેશન પોલિસી સેન્ટર દ્વારા આ ઇન્ડેક્સ બહાર પાડવામાં આવે છે। તો આપણે શું યાદ રાખશું આ સ્લાઇડમાંથી? એક બાબત, 26 એપ્રિલ એટલે વૈશ્વિક બૌદ્ધિક સંપદા દિવસ। એની ઉજવણીની શરૂઆત તો વર્ષ 2000થી એની ઉજવણીની શરૂઆત કોના દ્વારા ઉજવાય છે? તો WIPO એટલે કે વર્લ્ડ ઇન્ટેલેક્ચ્યુઅલ પ્રોપર્ટી ઓર્ગેનાઇઝેશન દ્વારા તે ઉજવવામાં આવે છે। 2020ની તેની થીમ શું હતી? તો ઇનોવેટ ફોર એ ગ્રીન ફ્યુચર એ 2020ની થીમ હતી। પછી ગ્લોબલ ઇનોવેશન પોલિસી સેન્ટર દ્વારા કયો ઇન્ડેક્સ બહાર પાડવામાં આવે છે? તો ઇન્ટેલેક્ચ્યુઅલ પ્રોપર્ટી ઇન્ડેક્સ 2020 બહાર પાડવામાં આવે છે। ઓકે, તો કેટલી આપણે બાબત યાદ રાખવાની છે? પહેલી બાબત, 26 એપ્રિલ એટલે કયો દિવસ? તો 26 એપ્રિલ એટલે વૈશ્વિક બૌદ્ધિક સંપદા દિવસ એટલે કે વર્લ્ડ ઇન્ટેલેક્ચ્યુઅલ પ્રોપર્ટી ડે। આ વૈશ્વિક બૌદ્ધિક સંપદા દિવસની ઉજવણી ક્યારથી કરવામાં આવે છે? તો વર્ષ 2000થી વૈશ્વિક બૌદ્ધિક સંપદા દિવસની ઉજવણી કરવામાં આવે છે। કોના દ્વારા કરવામાં આવે છે? તો WIPO એટલે કે વર્લ્ડ ઇન્ટેલેક્ચ્યુઅલ પ્રોપર્ટી ઓર્ગેનાઇઝેશન દ્વારા ઉજવણી કરવામાં આવે છે। વર્ષ 2020ની થીમ શું હતી? તો ઇનોવેટ ફોર એ ગ્રીન ફ્યુચર એ 2020ની થીમ હતી અને ઇન્ટેલેક્ચ્યુઅલ પ્રોપર્ટી ઇન્ડેક્સ 2020 એ કોના દ્વારા જાહેર કરવામાં આવે છે? તો ગ્લોબલ ઇનોવેશન પોલિસી સેન્ટર દ્વારા જાહેર કરવામાં આવે છે। હવે જોઈએ નેક્સ્ટ ન્યૂઝ। લોકડાઉન લર્નર સિરીઝ શરૂ કરવામાં આવી છે। તો આ સિરીઝ શા માટે શરૂ કરવામાં આવી છે? તો આપણે સૌ જાણીએ છીએ કે અત્યારે સમગ્ર ભારતમાં અને વિશ્વના ઘણા ભાગમાં લોકડાઉનની પરિસ્થિતિ છે। તો આ પરિસ્થિતિમાં વિદ્યાર્થીઓનું ભણતર ના બગડે તે માટે થઈને વિદ્યાર્થીઓ અને શિક્ષક વચ્ચે સંવાદ માટે થઈને લોકડાઉન લર્નર સિરીઝ શરૂ કરવામાં આવી છે। પરીક્ષામાં સિમ્પલ એવું પૂછાઈ જાય કે લોકડાઉન લર્નર સિરીઝ કોના દ્વારા શરૂ કરવામાં આવી છે? તો યુનાઇટેડ નેશન્સ ઓફિસ ઓન ડ્રગ એન્ડ ક્રાઇમ દ્વારા એટલે કે UNODC દ્વારા શરૂ કરવામાં આવી છે, ખાસ ધ્યાન રાખશું। અને ભારતમાં તે કયા કાર્યક્રમ અંતર્ગત શરૂ થઈ છે? તો એજ્યુકેશન ફોર જસ્ટિસ અંતર્ગત તે ભારતમાં શરૂ થઈ છે। એટલે પરીક્ષામાંથી કેવા ક્વેશ્ચન પૂછાઈ શકે? પહેલો ક્વેશ્ચન કે લોકડાઉન લર્નર સિરીઝ કોના દ્વારા શરૂ કરવામાં આવી છે? તો યુનાઇટેડ નેશન્સ ઓફિસ ઓન ડ્રગ એન્ડ ક્રાઇમ દ્વારા શરૂ કરવામાં આવી છે। લોકડાઉન લર્નર સિરીઝ શા માટે શરૂ કરવામાં આવી છે? તો વિદ્યાર્થી અને શિક્ષક વચ્ચેના સંવાદ માટે થઈને શરૂ કરવામાં આવી છે। લોકડાઉન લર્નર સિરીઝ અંતર્ગત ભારતમાં કયા અંતર્ગત શરૂ કરવામાં આવી છે? તો એજ્યુકેશન ફોર જસ્ટિસ અંતર્ગત શરૂ કરવામાં આવી છે। તો સિમ્પલી 2 થી 3 બાબતો યાદ રાખશું। એક તો લોકડાઉન લર્નર સિરીઝ તો વિદ્યાર્થી અને શિક્ષક વચ્ચે સંવાદ માટે થઈને। લોકડાઉન લર્નર સિરીઝ કોના દ્વારા? તો યુનાઇટેડ નેશન્સ ઓફિસ ઓન ડ્રગ એન્ડ ક્રાઇમ દ્વારા। અને લોકડાઉન લર્નર સિરીઝ ભારતમાં કયા કાર્યક્રમ અંતર્ગત શરૂ થઈ છે? તો એજ્યુકેશન ફોર જસ્ટિસ અંતર્ગત તે ભારતમાં શરૂ થઈ છે। પછી જોઈએ તો મોબાઈલ વાયરોલોજી રિસર્ચ એન્ડ ડાયગ્નોસ્ટિક્સ લેબોરેટરીનું ઉદ્ઘાટન રાજનાથસિંહ દ્વારા કરવામાં આવ્યું। તમે અહીંયા ફોટોમાં જોઈ શકો છો। તો સિમ્પલી પરીક્ષામાં ક્વેશ્ચન પૂછાઈ શકે છે કે તાજેતરમાં મોબાઈલ વાયરોલોજી રિસર્ચ એન્ડ ડાયગ્નોસ્ટિક્સ લેબોરેટરીનું ઉદ્ઘાટન કોના દ્વારા કરવામાં આવ્યું છે? તો આપણા દેશના સંરક્ષણ મંત્રી શ્રી રાજનાથસિંહ દ્વારા તેનું ઉદ્ઘાટન કરવામાં આવેલું છે। નેક્સ્ટ ન્યૂઝ જોઈએ। તિરંગા વાહન તો કેરળના પથનામથિટ્ટા જિલ્લા દ્વારા શરૂ કરવામાં આવી છે, એટલે કે કેરળ રાજ્ય દ્વારા શરૂ કરવામાં આવી છે। તો કે તિરંગાનું પૂર્ણ નામ શું છે? તો ટોટલ ઇન્ડિયા રિમોટ એનાલિસિસ નિરોગ્ય અભિયાન, ખાસ ધ્યાન રાખશું એનું પૂર્ણ નામ છે। શું પૂર્ણ નામ છે? એકવાર રિપીટ કરું છું, ટોટલ ઇન્ડિયા રિમોટ એનાલિસિસ નિરોગ્ય અભિયાન એનું પૂર્ણ નામ છે। આ અભિયાન અંતર્ગત શું કરવામાં આવશે? તો ડોર ટુ ડોર ચેકઅપ કરવામાં આવશે। આપણે સૌ જાણીએ છીએ કે ભારતની અંદર કોરોના વાયરસનો ખૂબ જ ખતરો છે।
તો એનામાંથી બચવા માટે 1 થી 2 જ ઉપાય છે. એક તો ઘરે રહેવું, સુરક્ષિત રહેવું, અને બીજી બાબત કે થાય એટલા મેક્સિમમ ચેકઅપ કરવા. તો એના માટે થઈને કેરળ રાજ્ય સરકાર દ્વારા તિરંગા વાહન લોન્ચ કરવામાં આવ્યું છે કે જે ઘરે જઈને સર્વે કરશે કે જેથી આ કોરોનાની જે બીમારી છે એમાં જલ્દીથી ઘટાડો લાવી શકાય. તો ખાસ યાદ રાખશું, તિરંગા વાહન કઈ રાજ્ય સરકાર દ્વારા શરૂ કરવામાં આવ્યું છે? તો તિરંગા વાહન કેરળ રાજ્ય સરકાર દ્વારા શરૂ કરવામાં આવ્યું છે. બીજો ક્વેશ્ચન એવું પૂછાઈ શકે, તિરંગા વાહન કેરળ રાજ્ય સરકાર દ્વારા તેના કયા જિલ્લામાં શરૂ કરવામાં આવી છે? સૌથી પહેલા તો કયા જિલ્લામાં? પથનામથિત્તા જિલ્લામાં શરૂ કરવામાં આવી છે. એવો ક્વેશ્ચન પૂછાઈ શકે કે તિરંગાનું પૂર્ણ નામ શું છે? તો તિરંગાનું પૂર્ણ નામ શું થશે? ટોટલ ઇન્ડિયા રિમોટ એનાલિસિસ નિરોગ્ય અભિયાન. અને તિરંગા વાહન જે કેરળ રાજ્ય સરકાર દ્વારા શરૂ કરવામાં આવ્યું છે એનું કાર્ય શું છે? તો ડોર ટુ ડોર જઈને ચેકઅપ કરવું એનું મુખ્ય કાર્ય છે. ઓકે, તો બેઝિક બાબતો આપણે યાદ રાખવાની છે. તિરંગા વાહન તો કોના દ્વારા? કેરળ રાજ્ય સરકાર દ્વારા. તિરંગા વાહન કેરળ રાજ્ય સરકાર દ્વારા કયા જિલ્લામાં? તો પથનામથિત્તા જિલ્લામાં. તિરંગા વાહનનું પૂર્ણ નામ તો ટોટલ ઇન્ડિયા રિમોટ એનાલિસિસ નિરોગ્ય અભિયાન. અને તેનું કાર્ય શું છે? તો ડોર ટુ ડોર જઈને ચેકઅપ કરવું એ તેનું મુખ્ય કાર્ય છે. નેક્સ્ટ ન્યૂઝ જોઈએ. વર્ચ્યુઅલ અદાલત દ્વારા ન્યાયિક પ્રક્રિયા કરનાર પ્રથમ રાજ્ય કોણ બન્યું છે? તો ઉત્તર પ્રદેશ બન્યું છે. સિમ્પલી વન લાઇનર છે, પરીક્ષામાં પૂછાઈ શકે છે કે વર્ચ્યુઅલ અદાલત દ્વારા ન્યાયિક પ્રક્રિયા કરનાર પ્રથમ રાજ્યનું નામ જણાવો. તો પ્રથમ રાજ્ય કોણ આવશે? ઉત્તર પ્રદેશ આવશે. ક્લિયર છે? વર્ચ્યુઅલ અદાલત ન્યાયિક પ્રક્રિયા શરૂ કરનાર પ્રથમ રાજ્ય તો ઉત્તર પ્રદેશ. સિમ્પલ એટલી બાબત યાદ રાખશું. નેક્સ્ટ ન્યૂઝ જોઈએ. રિચાર્જ સાથી કાર્યક્રમ તો વોડાફોન, આઈડિયા અને પેટીએમ દ્વારા શરૂ કરવામાં આવ્યો છે. તમે અહીંયા લોગોમાં ત્રણેયને જોઈ પણ શકો છો. વોડાફોન છે, આઈડિયા છે અને પેટીએમ છે, તેના દ્વારા રિચાર્જ સાથી કાર્યક્રમ શરૂ કરવામાં આવ્યો છે. પરીક્ષામાં સિમ્પલ એવો ક્વેશ્ચન પૂછાઈ શકે છે કે તાજેતરમાં રિચાર્જ સાથી કાર્યક્રમ નીચેનામાંથી કોના દ્વારા શરૂ કરવામાં આવેલો નથી? કેમ કે 4 ઓપ્શન હોય તો 3 ઓપ્શન સાચા આપ્યા હોય, પેટીએમ હોય, વોડાફોન હોય અને આઈડિયા હોય, અને ચોથો ઓપ્શન તમને કોઈ પણ આપી દે, એરટેલ આપી દે, જીઓ આપી દે, કોઈ પણ આપી દે, તો તમારે ખોટો ઓપ્શન પસંદ કરવાનો રહે છે. ક્લિયર છે? તો સિમ્પલી આપણે યાદ રાખશું, રિચાર્જ સાથી કાર્યક્રમ તો વોડાફોન, આઈડિયા અને પેટીએમ દ્વારા શરૂ કરવામાં આવેલો છે. નેક્સ્ટ ન્યૂઝ જોઈએ. ઈ કાર્યાલય એપ તો CISF દ્વારા લોન્ચ કરવામાં આવી છે. ફાઇલોના સંચાલન માટે વિવિધ લોકો દ્વારા ફાઇલો કરવાથી COVID-19નો ચેપ લાગે છે. તો આ વસ્તુ અટકે એના માટે થઈને ઈ કાર્યાલય એપ લોન્ચ કરવામાં આવી છે. કોના દ્વારા? CISF એટલે કે સેન્ટ્રલ ઇન્ડસ્ટ્રીયલ સિક્યુરિટી ફોર્સ દ્વારા. આપણે સૌ જાણીએ છીએ કે કોરોના વાયરસ સંપર્કમાં આવવાથી વધારે વધે છે અને વર્તમાનમાં એવી પરિસ્થિતિ પણ સર્જાઈ છે કે જે સેવા સાથે સંકળાયેલા હોય, ડૉક્ટર સ્ટાફ હોય, નર્સ સ્ટાફ હોય, સફાઈ કામદાર હોય, પોલીસ સ્ટાફ હોય કે સરકારી અધિકારીઓ હોય, એ લોકોમાં પણ આ વાયરસનો ફેલાવો વધારે થતો જોવા મળે છે. એનું એકમાત્ર કારણ એટલું છે કે તેઓ કોઈકને કોઈક રીતે પોઝિટિવ દર્દીઓના સંપર્કમાં આવતા હોય છે. તો આ ઈ કાર્યાલય એપથી થશે શું? તો કે જે પણ ફાઇલોનું સંચાલન છે એ ડિજિટલ માધ્યમથી થઈ જશે. એટલે ફાઇલને ટચ નહીં કરવી પડે, એટલે કોરોના વાયરસનું જે સંક્રમણ છે એમાં ઘટાડો લાવી શકાય છે. એટલે ખાસ આપણે યાદ રાખશું, ઈ કાર્યાલય એપ તો કોના દ્વારા? CISF દ્વારા. CIS પૂર્ણ નામ શું છે? તો સેન્ટ્રલ ઇન્ડસ્ટ્રીયલ સિક્યુરિટી ફોર્સ. ખાસ યાદ રાખશું, સેન્ટ્રલ ઇન્ડસ્ટ્રીયલ સિક્યુરિટી ફોર્સ. પરીક્ષામાં સિમ્પલ એવો ક્વેશ્ચન પૂછાઈ શકે છે. તાજેતરમાં CISF એટલે કે સેન્ટ્રલ ઇન્ડસ્ટ્રીયલ સિક્યુરિટી ફોર્સ દ્વારા કઈ એપ લોન્ચ કરવામાં આવી છે? તો ઈ કાર્યાલય એપ લોન્ચ કરવામાં આવી છે. નેક્સ્ટ ન્યૂઝ જોઈએ. વિટલ વેન્ટિલેટર હાઈ પ્રેશર વેન્ટિલેટર છે, કોના દ્વારા વિકસિત કરવામાં આવ્યું છે? તો નાસા દ્વારા વિકસાવવામાં આવ્યું છે. શ્વસન સંબંધી સમસ્યા ધરાવતા દર્દી માટે આ વેન્ટિલેટર બનાવવામાં આવ્યું છે. સિમ્પલી પરીક્ષામાં પૂછાઈ શકે કે તાજેતરમાં નાસા દ્વારા કયું વેન્ટિલેટર બનાવવામાં આવ્યું છે? તો વિટલ વેન્ટિલેટર બનાવવામાં આવ્યું છે. ઓકે, અથવા એવો ક્વેશ્ચન પૂછાઈ શકે કે તાજેતરમાં વિટલ વેન્ટિલેટર એ કોના દ્વારા બનાવવામાં આવ્યું છે? તો નાસા દ્વારા બનાવવામાં આવ્યું છે. હાઈ પ્રેશર વેન્ટિલેટર છે, ખાસ કરીને શ્વાસ સંબંધી સમસ્યા ધરાવતા દર્દી માટે આ વેન્ટિલેટર વિકસાવવામાં આવેલું છે. નેક્સ્ટ ન્યૂઝ જોઈએ. તિયાનવેન-1 ખાસ યાદ રાખશું, આ એક મિશન છે, મંગળ મિશન છે. કોના દ્વારા લોન્ચ કરાશે? તો ચીન દ્વારા લોન્ચ કરાશે. સિમ્પલી બેઝિક એવો ક્વેશ્ચન પૂછાઈ શકે છે કે ભાઈ ચીન દ્વારા મંગળ મિશન માટે
શું લોન્ચ કરવામાં આવશે? તો તિયાનવેન-1 લોન્ચ કરવામાં આવશે. અથવા પરીક્ષામાં એવો ક્વેશ્ચન પૂછાય કે તાજેતરમાં ચર્ચામાં રહેલ તિયાનયેન-1 એ શું છે? તો એક મંગળ મિશન છે. અથવા એવો ક્વેશ્ચન પૂછાય કે તાજેતરમાં ચર્ચામાં રહેલ તિયાનવેન-1 કે જે મંગળ મિશન છે એ કયા દેશ દ્વારા લોન્ચ કરવામાં આવશે? તો એ ચીન દ્વારા લોન્ચ કરવામાં આવશે. તો આ રીતે 2 થી 3 રીતે ક્વેશ્ચન ફરીને પૂછાઈ શકે છે. તો આપણે કેટલી બાબત યાદ રાખશું? તિયાનવેન-1, મંગળ મિશન અને ચીન દેશ દ્વારા. આ 3 બાબત તમારે યાદ રાખવાની છે. તિયાનવેન-1, મંગળ મિશન અને ચીન દ્વારા. ક્લિયર છે? ઓકે. નેક્સ્ટ ન્યૂઝ જોઈએ. 5 કદમ કોરોના મુક્ત જીવન ટાટા દ્વારા લોન્ચ કરવામાં આવ્યું છે. આ અભિયાન ખાસ યાદ રાખશું. આ અભિયાનમાં ગામડે સ્વાસ્થ્યની સેવાઓ અસરકારક રીતે લાગુ કરવામાં આવશે. સિમ્પલી પરીક્ષામાં એવો ક્વેશ્ચન પૂછાઈ શકે છે. 5 કદમ કોરોના મુક્ત જીવન એ કોના દ્વારા શરૂ કરવામાં આવ્યું છે? તો 5 કદમ કોરોના મુક્ત જીવન એ ટાટા દ્વારા લોન્ચ કરવામાં આવ્યું છે. એવો પણ ક્વેશ્ચન પૂછાઈ શકે કે 5 કદમ કોરોના મુક્ત જીવન એ ટાટા દ્વારા લોન્ચ કરવામાં આવ્યું છે કે જેનો મુખ્ય હેતુ શું છે? તો તેનો મુખ્ય હેતુ ગામડામાં સ્વાસ્થ્યની સેવાઓ અસરકારક રીતે લાગુ કરવામાં આવે એનો મુખ્ય હેતુ છે. ઓકે, તો આટલી બાબત આપણે યાદ રાખશું. 5 કદમ કોરોના મુક્ત જીવન ટાટા દ્વારા, અને શા માટે? તો ગામડાઓમાં આરોગ્યની સેવાઓ અસરકારક રીતે લાગુ પડે તેના માટે થઈને. પ્રશ્ન ગમે તે રીતે પૂછાઈ શકે છે, જેમ કે 5 કદમ કોરોના મુક્ત જીવન અભિયાન કોના દ્વારા? તો ટાટા દ્વારા. તાજેતરમાં ટાટા દ્વારા કયું અભિયાન શરૂ કરવામાં આવ્યું? તો 5 કદમ કોરોના મુક્ત જીવન અભિયાન શરૂ કરવામાં આવ્યું. પછી તાજેતરમાં શરૂ કરવામાં આવેલું 5 કદમ કોરોના મુક્ત જીવન અભિયાન એ શા માટે શરૂ કરવામાં આવ્યું છે? તો ગામડે સ્વાસ્થ્યની સેવાઓ અસરકારક રીતે લાગુ પાડી શકાય તેના માટે શરૂ કરવામાં આવેલું છે. નેક્સ્ટ ન્યૂઝ જોઈએ. એફડીઆઈ પર પ્રતિબંધ લગાવનાર દેશ ભારત બન્યું છે વર્તમાનમાં. ફોરેન ડાયરેક્ટ ઇન્વેસ્ટમેન્ટ ઉપર ભારત સરકારે વર્તમાનમાં પ્રતિબંધ લગાવ્યો છે. પરીક્ષામાં સિમ્પલી ક્વેશ્ચન પૂછાઈ શકે છે. એફડીઆઈ પર વર્તમાનમાં પ્રતિબંધ લગાડનાર દેશ કોણ બન્યું છે? તો ભારત એ વર્તમાન દેશ બન્યો છે કે જેણે એફડીઆઈ એટલે કે ફોરેન ડાયરેક્ટ ઇન્વેસ્ટમેન્ટ ઉપર પ્રતિબંધ લગાવ્યો હોય. ઓકે, ક્વિઝ જોઈએ એના પહેલાં કરંટ અફેરનું એકવાર તમને ક્વિક રિવિઝન કરાવી દઉં કે જેથી તમને ક્વિઝના આન્સર બધા સારી રીતે આવડી જાય. સૌથી પહેલાં આપણે કઈ ન્યૂઝ જોઈ હતી? તો આપણે ન્યૂઝ જોઈ હતી 26 એપ્રિલ એટલે કે વૈશ્વિક બૌદ્ધિક સંપદા દિવસ. આમાં કેટલી બાબત યાદ રાખવાની હતી? તો વર્ષ 2000થી ઉજવણીની શરૂઆત વર્લ્ડ ઇન્ટેલેક્ચ્યુઅલ પ્રોપર્ટી ઓર્ગેનાઇઝેશન દ્વારા ઉજવણી થાય છે અને 2020ની થીમ હતી ઇનોવેટ ફોર એ ગ્રીન ફ્યુચર. પછી જોયું હતું લોકડાઉન લર્નર સિરીઝ. તો યુનાઇટેડ નેશન્સ ઓફિસ ઓન ડ્રગ એન્ડ ક્રાઇમ દ્વારા વિદ્યાર્થી અને શિક્ષક વચ્ચેના સંવાદ માટે થઈને અને ભારતમાં એજ્યુકેશન ફોર જસ્ટિસ અંતર્ગત શરૂ કરવામાં આવ્યું છે. પછી મોબાઈલ વાયરોલોજી રિસર્ચ એન્ડ ડાયગ્નોસ્ટિક્સ લેબોરેટરીનું ઉદ્ઘાટન તો શ્રી રાજનાથસિંહ દ્વારા. પછી તિરંગા વાહન તો કેરળ રાજ્ય સરકાર દ્વારા. શા માટે? તો ડોર ટુ ડોર ચેકઅપ માટે. એનું પૂર્ણ નામ તો ટોટલ ઇન્ડિયા રિમોટ એનાલિસિસ નિરોગ્ય અભિયાન. વર્ચ્યુઅલ અદાલત દ્વારા ન્યાયિક પ્રક્રિયા તો ઉત્તર પ્રદેશ રાજ્ય દ્વારા. રિચાર્જ સાથી કાર્યક્રમ તો વોડાફોન, આઈડિયા અને પેટીએમ દ્વારા. પછી ઈ કાર્યાલય એપ તો CISF એટલે કે સેન્ટ્રલ ઇન્ડસ્ટ્રીયલ સિક્યુરિટી ફોર્સ દ્વારા ઈ કાર્યાલય એપ. પછી વિટલ વેન્ટિલેટર તો નાસા દ્વારા. પછી તિયાનવેન-1 તો મંગળ મિશન છે જે ચીન દ્વારા લોન્ચ કરવામાં આવશે. પછી 5 કદમ કોરોના મુક્ત જીવન તો ટાટા દ્વારા અને ગામડાઓમાં સ્વાસ્થ્યની સેવાઓનો વ્યાપ વધારવા માટે થઈને. એફડીઆઈ પર પ્રતિબંધ લગાવનાર દેશ તો ભારત. અને હવે જોઈએ આજની ક્વિઝ. સૌથી પહેલો ક્વેશ્ચન છે વૈશ્વિક બૌદ્ધિક સંપદા દિવસ ક્યારે ઉજવાય છે? બીજો ક્વેશ્ચન છે વર્લ્ડ ઇન્ટેલેક્ચ્યુઅલ પ્રોપર્ટી ડે 2020ની થીમ શું હતી? ત્રીજો ક્વેશ્ચન છે વર્ચ્યુઅલ અદાલત દ્વારા ન્યાયિક પ્રક્રિયા કરનાર પ્રથમ રાજ્ય કયું છે? ચોથો ક્વેશ્ચન છે ઈ કાર્યાલય એપ કોના દ્વારા લોન્ચ કરવામાં આવ્યું છે? અને પાંચમો ક્વેશ્ચન છે તાજેતરમાં વિટલ હાઈ પ્રેશર વેન્ટિલેટર કોના દ્વારા વિકસાવવામાં આવ્યું છે? તો આજનો વિડીયો તમને ગમ્યો હોય, આજનું કરંટ અફેર તમને ગમ્યું હોય તો પ્લીઝ ક્વિઝના આન્સર તમે કમેન્ટ કરવાનું રાખજો. આ ઉપરાંત જો તમે ડેઇલી મોક ટેસ્ટ આપવા માગો છો તો તમે ટેલિગ્રામમાં જઈને આ રીતે ક્વિઝ 2020 સર્ચ કરી શકો છો કે જેની અંદર તમને ડેઇલી મોક ટેસ્ટ 50 માર્કની મોક ટેસ્ટ પ્રોવાઈડ કરવામાં આવશે કે જેથી તમે ઘરે રહીને સારામાં સારી મોક ટેસ્ટ આપી શકો. તો મળીએ નવા કરંટ અફેરના વિડીયો સાથે. ત્યાં સુધી સૌ મિત્રોને જય હિન્દ,
જય ભારત.